વિદ્યાર્થી મિત્રો, હું કશ્યપ રાજ્યગુરુ। આજે આપણે ધોરણ 11 સાયન્સના ભૌતિક વિજ્ઞાનના પ્રકરણ 3 સુરેખપથ પર ગતિ આ પ્રકરણમાં આગળ વધશું। બરાબર, ગત બે વિડિયો લેક્ચરમાં આપણે સ્થાન, પથ લંબાઈ અને સ્થાનાંતર વિશે માહિતી મેળવી હતી। આજે આપણે સ્થાન વિરુદ્ધ સમયના આલેખની મદદથી ગતિનું નિરૂપણ શીખવાના છીએ। જુદી જુદી પરિસ્થિતિમાં પદાર્થના સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ કેવો મળશે, બરાબર, તેનો અભ્યાસ કરવાના છીએ। તો સૌપ્રથમ આપણે જોશું કે સ્થિર પદાર્થ માટે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ કેવો મળે, બરાબર। માની લો કે કોઈ એક પદાર્થ ઉદ્ગમ બિંદુથી 3 મીટર અંતરે પડેલ છે। આ P બિંદુ એ કોઈ પદાર્થનું સ્થાન છે, બરાબર। તો આ x અક્ષ છે। તો આવા પદાર્થ માટે, સ્થિર પડેલ પદાર્થ માટે આપણે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ દોરીએ। તો સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ દોરતા પહેલા આપણે ટેબલ બનાવશું સ્થાન અને સમયનું। તો સમય t સેકન્ડ અને સ્થાન x મીટર। મેં તમને વાત કરેલી કે સુરેખપથ પર ગતિમાં જ્યારે આપણે પદાર્થની ગતિનો અભ્યાસ કરતા હશું ત્યારે એના x એમને જ આપણે શું કહીશું, એનું સ્થાન કહીશું, બરાબર। તો t બરાબર 0 સેકન્ડ એનું સ્થાન કેટલું થશે, 3 મીટર થશે। t બરાબર 1 સેકન્ડ એ સ્થાન 3 મીટર થશે। 2 સેકન્ડ એ સ્થાન 3 મીટર થશે। 3 સેકન્ડ એ સ્થાન 3 મીટર થશે। આવી રીતે સમય આગળ વધશે પણ સ્થાન કેવું રહેશે, 3 નું 3 રહેશે, બરાબર। તો આવા પદાર્થ માટે આપણે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ દોરીએ। સ્થાન વિરુદ્ધ સમયનો આલેખનો અર્થ એવો કે y અક્ષ પર તમારે સ્થાનને લેવાનું છે, x અક્ષ પર શું લેવાનું છે, સમય લેવાનો છે। જો હું y અક્ષ પર 1 એકમ બરાબર 1 મીટર લઉં, 1 એકમ બરાબર 1 મીટર લઉં, અહીંયા સ્થાન છે મીટર, y અક્ષ પર અહીંયા સમય છે સેકન્ડ, બરાબર। તો અહીંયા 1 2 3 સમય માટે જો હું x અક્ષ પર 1 એકમ બરાબર 1 સેકન્ડ લઉં તો આવી રીતે થશે એનું અંતર। અહીંયા શું છે, સમય છે સેકન્ડ, બરાબર। ચાલો હવે આપણે આલેખ દોરીએ, બરાબર। તો t બરાબર 0 સેકન્ડ, t બરાબર 0 સેકન્ડ સ્થાન 3 મીટર, t બરાબર 0 સેકન્ડ, સમય 0 સેકન્ડ અને સ્થાન 3 મીટર અહીંયા થશે। સમય 1 સેકન્ડ, સ્થાન 3 મીટર, સમય 1 સેકન્ડ, સ્થાન 3 મીટર અહીંયા થશે। 2 સેકન્ડ, સ્થાન ફરી વાર 3 મીટર, 3 સેકન્ડ, સ્થાન 3 મીટર, 4 સેકન્ડ। તો આવા કોઈ પણ સમય આપણે સ્થાનની વાત કરીએ તો સ્થાન આપણને સ્થિર પદાર્થ માટે 3 નું 3 મળવાનું। જો આ તમામ બિંદુઓને જોડવામાં આવે તો આપણને એક સુરેખા મળશે। જે સમયની અક્ષ કેવી છે, સમાંતર છે, અને સ્થાનની અક્ષ કહેવાય અને સમયની અક્ષ કહેવાય। તો આપણે જે સ્થાન વિરુદ્ધ સમયના આલેખની રેખા છે સમયની અક્ષની કેવી છે, સમાંતર છે। તો આપણે કહી શકીએ કે સ્થિર પદાર્થ માટે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ સમયની અક્ષને સમાંતર મળે છે, બરાબર। આ સુરેખા હોવાનો અર્થ એવો, સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ હોવાનો અર્થ, સમયની અક્ષને સમાંતર હોવાનો અર્થ ક્યારે એવું નહીં કાઢીએ કે પદાર્થનું ગતિપથ સુરેખ છે। તમે જુઓ અહીંયા આલેખ સુરેખ હોવા છતાં પદાર્થ કેવો છે, સ્થિર છે। તો સ્થિર પદાર્થ માટે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ કેવો મળે છે, આપણને સમયની અક્ષને સમાંતર મળે છે। બીજા કિસ્સામાં આપણે નિયમિત ગતિ કરતા પદાર્થની વાત કરીશું। તો નિયમિત ગતિ કરતો પદાર્થ એટલે કેવો પદાર્થ, તો કે જો કોઈ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો હોય તો એવા પદાર્થને નિયમિત ગતિ કરતો પદાર્થ કહેવાય છે। ઉદાહરણ તરીકે કોઈ પદાર્થ છે એ દર 1 સેકન્ડમાં 2 મીટર અંતર કાપે, બીજી 1 સેકન્ડમાં ફરીવાર 2 મીટર, ત્રીજી 1 સેકન્ડમાં ફરીવાર 2 મીટર, તો પદાર્થની આવી ગતિને કેવી કહેવાય, નિયમિત ગતિ કહેવામાં આવે છે। તો નિયમિત ગતિ એટલે શું, તો કે જો કોઈ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે अंतर कापे तो
પદાર્થની આવી ગતિ કેવી ગતિ? નિયમિત ગતિ કહે છે. તો ચાલો નિયમિત ગતિ કરતા પદાર્થ માટે જોઈએ સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ કેવો મળે છે. બરાબર, માની લો કે કોઈ પદાર્થ આ પથ પર ગતિ કરવાનો છે. બરાબર, નિયમિત ગતિ કરવાનો છે. હું મારી યામક્ષ પદ્ધતિ એવી રીતે પસંદ કરીશ કે મારી x અક્ષ એ પદાર્થના ગતિપથ પર સંપાત થાય, જ્યાંથી પદાર્થ ગતિની શરૂઆત કરે છે. બરાબર, એને ઉદ્ગમ બિંદુ તરીકે લો અને હું આ પથને 1 મીટરના એકમોમાં વિભાજિત કરી દઉં. અને માની લો પદાર્થ આ દિશામાં અને x દિશામાં બરાબર આગળ વધે છે, નિયમિત ગતિ કરે છે. માની લો કે પદાર્થ દર 1 સેકન્ડે 1 મીટર અંતર કાપે છે. દર 1 સેકન્ડે 1 મીટર અંતર કાપે છે. જ્યારથી પદાર્થ ગતિની શરૂઆત કરે ને t બરાબર 0 સમય કહો અને જો હું આના સ્થાન અને સમયનું કોષ્ટક બનાવીશ તો મને કંઈક આવું મળશે. જ્યારથી ગતિની શરૂઆતને શું કહીએ છીએ આપણે? t બરાબર 0. તો t બરાબર 0 સમય અહીંથી ગતિની શરૂઆત કરે છે, એનું સ્થાન થશે 0. ત્યારબાદ હું કીધું પદાર્થ કેવી ગતિ કરે છે? નિયમિત. દર 1 સેકન્ડે માની લો કે દર 1 સેકન્ડે 1 મીટર અંતર કાપે છે, તો 1 સેકન્ડ એનું સ્થાન થશે +1 મીટર. 2 સેકન્ડ એનું સ્થાન થશે +2 મીટર. 3 સેકન્ડ એનું સ્થાન થશે +3 મીટર. આવી રીતે આગળ વધશે. બરોબર, તો આવા પદાર્થ માટે આપણે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ જોઈએ કેવો મળે છે. y અક્ષ પર આપણે સ્થાન લઈશું, x અક્ષ પર સમય લઈશું. બરોબર, અહીંયા સમય સેકન્ડમાં, અહીંયા સ્થાન મીટર. બરોબર, ચાલો તો આપણે અહીંયા 1 એકમ બરાબર 1 મીટર લઈએ y અક્ષ પર સ્થાન, તો આવી રીતે અંતર થશે. અને x અક્ષ પર 1 એકમ બરાબર આપણે શું લઈએ છીએ? 1 સેકન્ડ લઈએ છીએ. તો હવે આપણે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ દોરીએ. t બરાબર 0 સેકન્ડે સ્થાન 0 મીટર. બંને 0 અહીંયા થશે ઉદ્ગમ બિંદુ આગળ. તો બિંદુ આ t બરાબર 1 સેકન્ડે +1 મીટર. 1 સેકન્ડે +1 મીટર. તો આ આવશે બિંદુ. બરોબર, ત્યારબાદ t બરાબર 2 સેકન્ડે 2 મીટર. એ બિંદુ पे કઈ આવશે? 3 સેકન્ડે 3 મીટર. અહીંયા મળે છે. જો આ તમામ બિંદુઓને આપણે જોડીએ તો અહીંયા પણ આપણને સુરેખા મળે છે, પરંતુ સમયની અક્ષને સમાંતર છે નહીં. અહીંયા પણ આલેખ સુરેખ છે, અહીંયા પણ આલેખ સુરેખ છે. બરાબર, પરંતુ સ્થિર પદાર્થ માટે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ સમયની અક્ષને સમાંતર મળે છે. જ્યારે નિયમિત ગતિ કરતા પદાર્થ માટે પણ આલેખ સુરેખ હશે, પરંતુ તે સમયની અક્ષને સમાંતર હશે નહીં.